આત્રમ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું ધોરણ ચાર વિષય ગણિત. ગણિતમાં આજે આપણે શીખીએ ખેતર એની તેની ફરતી વાડમાં, બરાબર. તો આપણે આ વિષય આપણે આગળ ભણી ગયા છીએ ચેપ્ટરમાં. તો બાળમિત્રો, આપણે પાઠ્યપુસ્તક દ્વારા સમજ્યા હતા, તો ખેતર અને તેની ફરતે વાડમાં આપણે જોયું હતું, બરાબર, કે કેટલા મીટર લાંબુ, કેટલા મીટર પહોળું, જે ખેતરોની હદ છે તેની સીમાનું માપન કરતા શીખ્યા. હવે તેના આધારે આપણે જોઈએ અહીંયા સૌથી પહેલાં પ્રશ્ન એક. નીચે કેટલાક ખેતરોના ચિત્રો આપ્યા છે, તે ચિત્રોના માપ પરથી ખેતરોની હદની લંબાઈ, લંબાઈ એટલે કે તેની જે ખેતરની હદ એટલે કે તેની જે સીમા છે તેનું માપ લખવાનું છે. તો અહીંયા તમને સરસ મજાની અહીંયા આકૃતિ દોરેલી છે. જેમ કે તેમની ખેતરની એક બાજુની હદ 6 મીટર છે, બીજી બાજુ 6 મીટર, એક બાજુ 10 મીટર અને બીજી બાજુ 10 મીટર. સૌથી પહેલાં આપણને અહીંયા આપેલું છે 6 મીટર, તો આપણે લખી દઈએ 6 મીટર. પછી આપણે 6 મીટર વત્તા અહીંયા આપેલું છે 10 મીટર, તો 10 મીટર લઈએ. પછી વત્તા 6 મીટર, પછી વત્તા અહીંયા આપેલું છે 10 મીટર, એટલે કે આપણે ખેતરની હદનું માપન કરવાનું છે. તો આપણે બધા જ ખેતરોનો જે હદ છે તેનું માપ છે એ સરવાળા દ્વારા લખીશું. તો 6 વત્તા 10 એટલે કેટલા થાય? 16. 16માં 6 નાખો એટલે 22 અને 22માં 10 નાખો એટલે 32 મીટર થાય. તો બાળમિત્રો, અહીંયા જવાબ શું આવશે? તો જવાબ આવશે 32 મીટર, બરાબર. અહીંયા આપણે લખી દઈએ 32 મીટર. તો આપણે આ ખેતરોની હદની લંબાઈ કઈ રીતે માપી? તો એક બાજુ 10, બીજી બાજુ 6, 10 અને 6 મીટર, આ ચારેયનો સરવાળો કરતાં જે હદ મળે છે તે લંબાઈ થશે. તો અહીંયા સૌથી પહેલાં આપણને ચારે બાજુનો સરવાળો કરતાં 32 મીટર જવાબ મળે છે. એવી જ રીતે અહીંયા બીજા નંબર પર આપેલું છે 8 મીટર. તો આપણે આ હદની લંબાઈ શોધવાની છે. તો બાળમિત્રો, આપણે કઈ રીતે લંબાઈ શોધીશું? સૌથી પહેલાં લખી દઈએ 8 મીટર, બરાબર, એક બાજુનો સરવાળો, પછી એની સાથે બીજી બાજુનો સરવાળો એટલે કે વત્તા 8 મીટર. ત્રીજી બાજુ પણ 8 મીટર છે, તો આપણે વત્તા 8 મીટર લખી દઈએ. અને ચોથી બાજુ પણ વત્તા 8 મીટર છે, તો અહીંયા આવશે વત્તા 8 મીટર, બરાબર. હવે આપણે 8 વત્તા 8 કેટલા થાય? 16 થાય. 16માં 8 નાખીએ તો 24 થાય અને 24માં 8 નાખીએ તો 32 મીટર થાય, બરાબર. અથવા 8 4 વાર છે એટલે 8 ચોક પણ 32 થાય. તો અહીંયા જવાબ શું આવશે? તો જવાબ આવશે 32 મીટર. તો આપણે અહીંયા લખી દઈએ 32 મીટર. પછી આપણને ત્રીજા નંબર પર આપેલું છે તો 9 મીટર 9 મીટર અને 10 મીટર, બરાબર. તો આપણે આ હદની લંબાઈ શોધવાની છે. શું? 9 મીટર વત્તા 9 મીટર વત્તા 10 મીટર. તો હવે આપણે આ ત્રણેય હદનો સરવાળો કરી દઈએ. તો 9 વત્તા 9 કેટલા થાય? તો 9 વત્તા 9 18 થાય. 18માં 10 મીટર ઉમેરી દઈએ. 18માં 10 મીટર ઉમેરતા જવાબ આવશે 28 મીટર. કેટલો આવશે? 28 મીટર, બરાબર. 9 મીટર 9 મીટર વત્તા 10 મીટર એટલે થશે 28 મીટર. પછી અહીંયા આપેલું છે ચોથા નંબર પર 5 મીટર 10 મીટર 5 મીટર અને 10 મીટર, બરાબર. તો આપણે અહીંયા આપેલી ચારેય હદનો સરવાળો કરીશું. તો હદની લંબાઈ બરાબર 5 મીટર, બરાબર. પછી લખીશું 10 મીટર વત્તા 5 મીટર અને વત્તા 10 મીટર. તો આ ચારે ચાર હદનો સરવાળો આપણે હવે જોઈએ. તો 5 મીટર વત્તા 10 મીટર એટલે થશે 15 મીટર. 15 મીટરમાં 5 મીટર ઉમેરી દઈએ એટલે થશે 20 મીટર અને 20 મીટરમાં 10 મીટર ઉમેરીએ એટલે થશે, તો હદની લંબાઈ બરાબર કેટલી થશે? તો થશે 30 મીટર. કેટલી થશે બાળકો? 30 મીટર. પછી આપેલું છે 5 નંબર, અહીંયા આપેલી હદ છે 6 મીટર 4 મીટર 4 મીટર 6 મીટર અને 5 મીટર. તો અહીંયા આપેલી હદ છે, તો સૌથી પહેલાં આપણે લખી દઈએ 6 મીટર, બરાબર. પછી વત્તા, તો વત્તા આપણે લખીશું 5 મીટર. તો વત્તા લખી દઈએ 5 મીટર વત્તા 6 મીટર
તો આપણે અહીંયા લખીશું વત્તા 6 મીટર, પછી વત્તા બંને 4 4 મીટર આપેલી છે, તો વત્તા 4 મીટર અને વત્તા 4 મીટર. હવે આપણે 6 વત્તા 5નો સરવાળો કરીએ, તો 6 વત્તા 5 એટલે 11, 11માં 6 નાખો એટલે 17 મીટર, 17માં તમે 4 નાખો એટલે 21 મીટર, અને 21માં 4 મીટર ઉમેરો એટલે ટોટલ હદ થશે 25 મીટર. કેટલી થશે? 25 મીટર, અથવા 6 વત્તા 4 એટલે 10, 10માં 4 નાખો એટલે 14, 14માં 6 નાખો એટલે 20, અને 20માં 5 મીટર ઉમેરો એટલે જવાબ આવશે 25 મીટર. હવે એવી રીતે જોઈએ 6 નંબર, તો અહીંયા આપણને 4 મીટર, 5 મીટર, 4 મીટર અને 9 મીટર આપેલી છે. તો આપણે સૌથી પહેલાં અહીંયા હદ લખીએ, તો સૌથી પહેલાં આપણે લખી દઈએ 5 મીટર, બરાબર 5 મીટર લખી દઈએ, વત્તા, તો વત્તા આપણે લખી દઈએ 4 મીટર, તો વત્તા 4 મીટર, વત્તા 9 મીટર અને વત્તા 4 મીટર, બરાબર, જે અહીંયા હદ આપેલી છે. તો હવે આપણે હદની લંબાઈનો સરવાળો કરી દઈએ, બરાબર. અહીંયા આપેલી બંને બાજુ 4 બાજુઓનો સરવાળો અહીંયા લખવાનો છે. 5 મીટર વત્તા 4 મીટર એટલે 9 મીટર થાય, 9માં 9 ઉમેરો એટલે 18 મીટર થાય, અને 18માં 4 ઉમેરો એટલે 22 મીટર થાય. તો અહીંયા બરાબર જવાબ શું આવશે? તો જવાબ આવશે બરાબર 22 મીટર. હવે આપણે પ્રશ્ન 2 અહીંયા આપેલો છે, તો અહીંયા લખેલું છે રામદાસના પ્લોટની ફરતે વાડ કરવાની છે, તો તેના પ્લોટનું ચિત્ર નીચે આપેલું છે, તો તે પરથી પ્લોટની હદની લંબાઈ શોધો અને વાડ માટે કેટલો તાર જોઈશે તે કહો. તો બાળમિત્રો અહીંયા આપેલી લંબાઈ તો કેટલી છે? તો રામદાસનો પ્લોટ આપેલો છે, તો એક બાજુ 9 મીટર, તેમની બીજી બાજુની હદની લંબાઈ 5 મીટર, ત્રીજી બાજુની હદની લંબાઈ 5 મીટર અને ચોથી બાજુની હદની લંબાઈ 12 મીટર છે. તો આપણે શું અહીંયા લખીશું? તો આપણે અહીંયા લખીશું કે પ્લોટની હદની લંબાઈ બરાબર, તો હવે શું આવશે અહીંયા? તો આપણે અહીંયા બધી બાજુઓનો સરવાળો કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ 5 મીટર, તો અહીંયા વત્તા લખી દઈએ 5 મીટર. બીજી બાજુની હદ પણ કેટલી છે? 5 મીટર, તો વત્તા આવશે 5 મીટર, પછી વત્તા 12 મીટર, અને પછી ચોથી બાજુ છે એમાં કેટલું છે? તો લંબાઈ છે 9 મીટર, તો લખી દઈએ 9 મીટર. હવે આપણે અહીંયા આપેલી બધી જ હદની પ્લોટની હદની જે લંબાઈ છે તેનો સરવાળો કરીએ, તો 5 વત્તા 5 એટલે 10 થશે, 10માં તમે 12 ઉમેરો એટલે 22 થશે, 22માં તમે 9 મીટર ઉમેરો એટલે જવાબ શું આવશે? 31 મીટર. કેટલો આવશે? 31 મીટર. તો અહીંયા આપણે શું લખીશું? તો અહીંયા લખીશું તેથી રામદાસના પ્લોટના હદની લંબાઈ બરાબર 31 મીટર હોવાથી વાડ માટે 31 મીટર લાંબો તાર જોઈએ, બરાબર. રામદાસના પ્લોટના હદની લંબાઈ કેટલી છે? તો અહીંયા ટોટલ જવાબ આવ્યો 31 મીટર, તો 31 મીટર હોવાથી વાડ માટે 31 મીટર લાંબો તાર જોઈએ. પછી આપેલું છે 3 નંબરનો પ્રશ્ન, તો અહીંયા આપેલું છે રામદાસના ભાઈ શ્યામદાસનો પ્લોટ નીચે પ્રમાણે છે, તો તેના પ્લોટની ફરતે વાડ કરવા કેટલી લંબાઈનો તાર જોઈશે? બંને ભાઈઓ ભેગા મળીને કેટલા મીટર લાંબો તાર ખરીદશે? તો બાળમિત્રો અહીંયા શું કહેવામાં આવેલું છે? તો રામદાસના ભાઈ શ્યામદાસનો પ્લોટ આપેલો છે, બરાબર. પહેલાં જે આપણે જોયો પ્રશ્ન 2 એ રામદાસનો હતો, પરંતુ અહીંયા કોનો પ્લોટ છે? તો તેમના ભાઈ શ્યામદાસનો છે, બરાબર. તો તેની પ્લોટની ફરતે વાડ એટલે કે તેમની ફરતે કેટલો તાર જોઈશે તે આપ્યું છે, અને પછી કહ્યું છે કે બંને ભાઈઓનો ભેગો મળીને કુલ કેટલો તાર જોઈશે. તો આપણે અહીંયા શું કરીશું? તો અહીંયા આપણે લખીશું શ્યામદાસના પ્લોટની લંબાઈ બરાબર, તો લંબાઈ બરાબર, તો કેટલી લંબાઈ છે? તો એક બાજુ 7 મીટર, તો લખી દઈએ 7 મીટર.
બીજી બાજુ છે 11 મીટર, તો અહીંયા આવશે 11 મીટર વત્તા 15 મીટર, તો 15 લખી દઈએ અને વત્તા 7 મીટર. હવે આપણે આ બધી હદનો સરવાળો કરવાનો છે, બરાબર? તો 7 વત્તા 11 એટલે કેટલું થશે? તો 7 વત્તા 11 એટલે 18 થશે. હવે આપણે 18 માં 15 નાખીએ તો કેટલું થશે? 33. 18 માં 15 નાખો એટલે 33, અને 33 માં 7 મીટર ઉમેરીએ એટલે કેટલું થશે? તો 7 મીટર ઉમેરીએ એટલે થશે જવાબ 40 મીટર. તો અહીંયા જવાબ શું આવશે? 40 મીટર. પરંતુ સૂચનામાં શું કહ્યું છે કે તેના પ્લોટની ફરતે વાડ કરવા કેટલી લાંબી કેટલી લંબાઈનો તાર જોઈશે? તો બાળમિત્રો, રામદાસનો તાર 31 મીટર થયો, શ્યામદાસ તેનો ભાઈ છે તેમનો કેટલો તાર જોઈશે? 40 મીટર. હવે કયો બંને ભાઈઓ ભેગા મળીને કેટલા મીટર લાંબો તાર ખરીદશે? તો હવે બંને ભાઈઓની વાત કરવામાં આવી છે, તો આપણે અહીંયા શું લખીશું? તો અહીંયા લખીશું કે તેથી શ્યામદાસને પ્લોટની ફરતે વાડ કરવા માટે કેટલો તાર જોઈએ? તો વાડ કરવા માટે તેમને 40 મીટર તાર જોઈએ, બરાબર? હવે આપણે જોઈએ કે રામદાસ અને શ્યામદાસ બંને ભાઈઓનો કેટલો ટોટલ તાર થયો હશે? તો આપણે અહીંયા લખીશું કે વળી રામદાસ અને શ્યામદાસ બંને ભાઈઓને ભેગા મળીને જોઈતો તાર, બરાબર? તો એમ બંનેને ભેગા મળીને જોઈતો તાર બરાબર કેટલો થશે? તો રામદાસનો આપણે આગળના પ્રશ્ન 2 માં જોયો તો 31 મીટર તાર હતો. હવે શ્યામદાસનો કેટલો તાર મળ્યો? 40 મીટર. તો 31 વત્તા 40 મીટર, તો 31 વત્તા 40 એટલે કેટલો જવાબ થાય? 71 મીટર. તો બંને ભાઈઓને ભેગા મળી કેટલા તારની જરૂર છે? તો 71 મીટર, બરાબર? તો આપણે એક બરાબર રામદાસ અને શ્યામદાસ બંને ભાઈઓને ભેગા મળીને જોઈતો તાર બરાબર 31 મીટર વત્તા 40 મીટર. તો બરાબર જવાબ શું આવશે? 71 મીટર. તો આપણે અહીંયા લખીશું તો તેથી બંને ભાઈઓ ભેગા મળીને 31 મીટર તાર ખરીદશે, બરાબર? કેટલો ખરીદશે? તો 71 મીટર તાર ખરીદશે, કેમ કે 31 મીટર તાર છે રામદાસનો અને શ્યામદાસનો 40 મીટર, બંનેનો થઈને 71 મીટર આવશે. પછી જોઈએ પ્રશ્ન નંબર 4. અહીંયા આપેલું છે, નીચે આપેલા એક લંબચોરસ ડાઇનિંગ ટેબલના ક્લોથની ફરતે લેસ લગાવવા કેટલી લંબાઈની લેસની જરૂર તડે? હવે અહીંયા આપેલા ડાઇનિંગ ટેબલના ક્લોથની ફરતે લેસ લગાવવા માટે કેટલા લેસની જરૂર પડે? તો હવે આપણે અહીંયા જોઈએ બાળમિત્રો, તો સૌથી પહેલાં અહીંયા 1 મીટર ને 50 સેમી આપેલું છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે અહીંયા લખીશું કે ટેબલ ક્લોથની ફરતે લેસની લંબાઈ, બરાબર? શેની લંબાઈ? તો કે લેસની લંબાઈ, બરાબર? કેટલી? તો અહીંયા આપેલું છે 1 મીટર 50 સેમી, બરાબર? સૌથી પહેલાં લખે 1 મીટર, એમની બીજી બાજુ છે 1 મીટર, બરાબર? તેમની ત્રીજી બાજુ છે 1 મીટર 50 સેમી. તો 1 મીટર અને 50 સેમી, તેની ચોથી બાજુ છે 1 મીટર 50 સેમી. તો આ બધાનો શું કરવાનો છે? સરવાળો, બરાબર? તો આપણે બધાનો સરવાળો કરી દઈએ. તો 1 મીટર વત્તા 1 મીટર એટલે કેટલું થાય? 2 મીટર. 2 મીટર વત્તા અહીંયા આપેલું છે 1 મીટર 50 સેમી એટલે કેટલું થાય? 1 વત્તા 1 વત્તા 1 એટલે 3 મીટર વત્તા 50 સેમી. તો 3 મીટર 50 સેમી થયું. પછી અહીંયા 3 મીટર 50 સેમીમાં 1 મીટર ઉમેરો એટલે કેટલું થશે? 4 મીટર ને 50 સેમી. પરંતુ અહીંયા 50 સેમી છે, અહીંયા 50 સેમી છે,
પચાસ વત્તા પચાસ બરાબર, અહીંયા આપેલા પચાસ સેમી અને પચાસ સેમીનો સરવાળો કરીએ એટલે જવાબ આવશે એક મીટર. કેમ કે સો સેમી બરાબર એક મીટર થાય, તો આ બંને પચાસ સેમી વત્તા પચાસ સેમી એટલે કેટલું થઈ જશે, તો એક મીટર થશે. એટલે એક મીટર પચાસ સેમી વત્તા પચાસ સેમી એટલે એક મીટર થયું. અહીંયા આપેલું બે મીટર, ત્રણ મીટર, ચાર મીટર અને પાંચ મીટર, તો જવાબ શું આવશે, તો જવાબ આવશે પાંચ મીટર. તો આપણે અહીંયા જવાબ લખી દઈએ. તેથી લંબચોરસ ડાઇનિંગ ટેબલ, ડાઇનિંગ ટેબલના ક્લોથ ફરતે, ક્લોથની ફરતે લેસ લગાવવા કેટલી જરૂર પડે, તો કુલ પાંચ મીટર. કુલ કેટલી જરૂર પડે, તો કુલ પાંચ મીટર લંબાઈની લેસ જોઈશે. બરાબર, લંબાઈની લેસ જોઈશે. પછી આપેલું છે પાંચ નંબર, તો અહીંયા આપેલું છે રાઘવ પોતાના ખેતરના ફરતા ત્રણ ચક્કર લગાવે તો તેણે કુલ કેટલું અંતર કાપ્યું કહેવાય. હવે રાઘવ છે પોતાના ખેતરના ફરતે ત્રણ ચક્કર લગાવે તો તેણે કેટલું અંતર કાપ્યું હશે. તો અત્યાર સુધી આપણે શું, તો તેમની હદની લંબાઈ વિશે શીખ્યા. હવે તેમની હદની લંબાઈ કર્યા પછી જેટલો પણ જવાબ આવે છે તેની ગુણ્યા ત્રણ કરીશું. શા માટે, બરાબર, તો અહીંયા શું કહ્યું છે કે તેના ખેતરની ફરતા ત્રણ ચક્કર લગાવે છે, પરંતુ સૌથી પહેલા આપણે તેમના ખેતરની હદ શોધવી પડશે. તો તેના માટે શું કરવાનું, તો અહીંયા આપણે લખવાનું કે ખેતરના હદની લંબાઈ બરાબર. બરાબર, તો અહીંયા આપણે લંબાઈ બરાબર જોઈએ. બરાબર, તો અહીંયા કેટલી લંબાઈ છે, અગિયાર, સત્તર ને અગિયાર, તો લખીએ અગિયાર મીટર વત્તા સત્તર મીટર વત્તા અગિયાર મીટર. હવે વત્તા બંને બાજુ તેર તેર મીટર છે, તો વત્તા તેર મીટર વત્તા તેર મીટર. હવે ફરી અહીંયા કેટલી આપેલી છે, અગિયાર, સત્તર ને અગિયાર, તો અહીંયા લખીશું અગિયાર મીટર વત્તા સત્તર મીટર વત્તા અગિયાર મીટર. હવે અહીંયા આપેલી અગિયાર વત્તા સત્તર વત્તા અગિયાર બરાબર, અને વત્તા તેર, તેર વત્તા અગિયાર, સત્તર ને અગિયાર, સૌથી પહેલાં અગિયાર વત્તા સત્તર કેટલા થાય, તો આપણે અહીંયા બરાબર લખી દઈએ. તો બરાબર, તો કેટલા થશે, દસ ને દસ વીસ, વીસમાં આઠ ઉમેરો એટલે અઠ્યાવીસ મીટર થાય. પછી ફરી અગિયાર ને તેર આપ્યા છે, તો અગિયાર વત્તા તેર એટલે ચોવીસ મીટર થાય. ફરી તેર વત્તા અગિયાર આપ્યા એટલે ચોવીસ મીટર થાય, વત્તા સત્તર વત્તા અગિયાર આપ્યા એટલે અઠ્યાવીસ મીટર થાય. હવે આ બધાનો સરવાળો કરી દઈએ, અઠ્યાવીસ વત્તા ચોવીસ વત્તા ચોવીસ વત્તા અઠ્યાવીસ બરાબર, તો આપણે આઠમાં ચાર ઉમેરો એટલે કેટલા થાય, બાર બરાબર, તો બારના બગડો વધી પડી એક. હવે આપણે બે વત્તા બે એટલે ચાર અને એક એટલે પાંચ, એટલે કે અઠ્યાવીસ વત્તા ચોવીસ એટલે કેટલા મીટર થયું, બાવન મીટર. એવી રીતે ફરી ચોવીસ વત્તા અઠ્યાવીસ એટલે બાવન મીટર થાય, તો બાવન મીટર વત્તા બાવન મીટર બરાબર જવાબ આવશે એકસો ને ચાર મીટર. કેટલો આવશે જવાબ, એકસો ને ચાર મીટર જવાબ આવ્યો. તો બાળ મિત્રો, તેમના ખેતરની હદ કેટલી લંબાઈ થઈ, એકસો ને ચાર મીટર કુલ તેમના ખેતરની હદની લંબાઈ મળી. પરંતુ આપણને અહીંયા કહ્યું છે કે તેના ખેતરના ફરતા ત્રણ ચક્કર લગાવે તો તેણે કુલ કેટલું અંતર કાપ્યું હશે. તો હવે આપણને અહીંયા જે આપેલું છે બરાબર, તો બગીચાની ફરતે એક ચક્કર લગાતા કપાતું અંતર એકસો ને ચાર મીટર છે, તો ત્રણ ચક્કર લગાવવા, તો શું અહીંયા આવશે, તો ત્રણ ચક્કર લગાવવા બરાબર ત્રણ ગુણ્યા એકસો ને ચાર. હવે આપણે ત્રણનો એકસો ચાર સાથેનો ગુણાકાર કરવાનો છે, તો ચાર તેરી બાર કેટલા થશે, બાર, અહીંયા ઝીરો છે એટલે વધી જશે નહીં, સીધા બાર મૂકી દઈએ. ત્રણ એકાને ત્રણ એટલે કે ત્રણસો ને બાર જવાબ આવશે. બરાબર, તો કેટલું અંતર કાપ્યું કહેવાય, તો તે રાઘવ છે પોતાના ખેતર ફરતા ત્રણ ચક્કર લગાવે તો તેણે ત્રણસો ને બાર મીટર અંતર કાપ્યું કહેવાય. તો અહીંયા આપણે લખીશું ત્રણસો ને બાર મીટર અંતર કાપ્યું કહેવાય. બરાબર, કઈ રીતે કાપ્યું કહેવાય, તો બાળમિત્રો આપણને અહીંયા આપેલી સૂચના શું છે
કે રાઘવ પોતાના ખેતર ફરતા ત્રણ ચક્કર લગાવે તો તેણે કેટલું અંતર કાપ્યું? તો રાઘવના ખેતરની હદ છે એમનો સરવાળો કરી દઈએ. તે સરવાળો કર્યા બાદ આપણને જે જવાબ મળે તેની સાથે આપણે ત્રણનો ગુણાકાર કરીએ, એટલે ત્રણ ગુણ્યા ને 104 જે ખેતરની હદની લંબાઈ છે તેની સાથે 104 ગુણાકાર કર્યો, જવાબ આવશે 312. તો તેણે કુલ 312 મીટર અંતર કાપ્યું કહેવાય. તો બાળ મિત્રો, આજે આપણે સરસ મજાના ખેતરની હદની લંબાઈ વિશે શીખ્યા. આવી જ રીતે આગળના વિડીયોમાં નવા વિડીયો સાથે ફરી મળીશું. વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો.